हेलो फ्रेंड्स, जय श्री कृष्ण बधाने। सुमिता किचन कोर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं चोखाना पौવાનો चेवडो। तो आ पौવાનો चेवडो आज आपणे मार्केट में मळे तेवो ज घरे तैयार करशो अने ते पण खूब ज ओछा तेल में। तो चालो बनावीए ओछा तेल में बनतो हेल्दी अने स्वाद में एकदम खाटो मीठो एवो स्वादिष्ट पौવાનો चेवडो। जो रेसिपी सारी लागे तो विडियो ने लाइक करजो, शेर करजो अने चेनल ने सब्सक्राइब करजो। तो पौવાનો चेवडो बनाववा माटे आपणे 250 ग्राम चोखाना पौवा लीधा छे। तो पौवा आपणे आ रीते पातळा अने मोटी साइजना आवे ते ज लेवाना छे। तो चेवडो बनावती वखते आपणे तेमां जोईती सामग्री बधी पहेला रेडी करी लेवानी। तो आपणे आ रीते अर्धो कप सिंगदाणा लीधा छे, अर्धो कप काजू लीधा छे, अर्धो कप सूका टोपराने आ रीते कट करीने लीधुं छे, अर्धो कप दाळियानी दाळ लीधी छे, साथे साथे आपणे अर्धो कप आ रीते सूकी द्राक्ष पण लीधी छे। हवे आपणे वघार माटे मीठा લીમડાના પાન લીધા છે, 1 ચમચી જીરું લીધું છે, 1 ચમચી વરિયાળી લીધી છે, 3 થી 4 લીલા મરચાં આ રીતે કટ કરીને લીધા છે, 1 મોટી ચમચી હળદર લીધી છે અને 1/4 ટીસ્પૂન હિંગ લીધી છે। હવે આપણે ચેવડાને એકદમ ખાટો મીઠો અને ટેસ્ટી બનાવવા માટે અમુક મસાલા લીધા છે। તો આ રીતે આમચૂર પાવડર, ચાટ મસાલો અને 2 ચમચી દળેલી ખાંડ લીધી છે। હવે આ બધી સામગ્રી આપણે ચેવડો બનાવતા પહેલાં જ તૈયાર કરી લેવાની છે। તો પૌવાનો ચેવડો બનાવવા માટે આપણે ગેસ ઉપર મોટું વાસણ લઈ લેશું, તેમાં આપણે પૌવા એડ કરી દઈશું। તો તેલનો ઉપયોગ કર્યા વગર આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પૌવાને શેકવાના છે। તો આ રીતે આપણે પૌવાને હલાવતા જઈશું અને તેને એકદમ ક્રિસ્પી એવા શેકી લેશું। તો અત્યારે પૌવાને આપણે હાથમાં ચેક કરીએ તો બરાબર ભૂકો નથી થતો। તો પૌવાનો એકદમ સરસ ભૂકો થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે। તો આ રીતે થોડો હલકો કલર ચેન્જ થાય અને પૌવા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લીધા છે। તમે જોઈ શકો છો એકદમ સરસ ભૂકો થઈ જાય છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને પેનને સાઈડમાં લઈ લેશું અને આપણે બીજા પેનમાં 2 થી 3 ચમચી તેલ લઈ લેશું અને આ 2 થી 3 ચમચી તેલમાં આપણે બધી સામગ્રીને ફ્રાય કરી લેશું। તો સૌથી પહેલાં આપણે કાજુને ફ્રાય કરવાના છે। તો કાજુનો થોડો હલકો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેશું। તો આ રીતે સતળાઈ જાય ત્યારબાદ તેને આપણે પ્લેટમાં કાઢી લેશું। તો અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આ તૈયાર થયેલા કાજુને આપણે શેકેલા પૌવામાં એડ કરી દઈશું। તે જ રીતે આપણે સિંગદાણાને પણ શેકી લેશું। સિંગદાણાનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને આપણે સાતળવાના છે। તો આ રીતે આપણા સિંગદાણા પણ સતળાઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું। અને તેને પણ આપણે પૌવામાં એડ કરી દેશું। તે જ રીતે આપણે દાળિયાની દાળને પણ સાતળી લેશું। તો દાળિયાની દાળ આમ તો શેકેલી જ હોય છે, પણ થોડી આ રીતે તેલમાં ફ્રાય કરી લેવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે દાળને પણ સાતળી લેશું અને તેને પ્લેટમાં કાઢી લેશું। તેને પણ આપણે પૌવા સાથે મિક્સ કરી દેશું। તે જ રીતે આપણે સૂકા ટોપરાના ટુકડાને પણ આ રીતે સાતળી લેશું। થોડો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળીને પૌવા સાથે મિક્સ કરી દેશું। અને વધેલા થોડા તેલમાં આપણે કિસમિસને પણ ફ્રાય કરી લેશું। તો બધી સામગ્રીનો કુકિંગ ટાઈમ અલગ અલગ હોય છે, તો આપણે બધી સામગ્રીને આ રીતે અલગ અલગ જ ફ્રાય કરવાની છે। તો આ રીતે આપણે કિસમિસને પણ ફ્રાય કરી લીધી છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું અને પૌવામાં એડ કરી દેશું। તો આપણે 2 થી 3 ચમચી તેલમાં બધી સામગ્રીને સારી રીતે સાતળી લીધી છે। હવે આપણે પેનમાં 2 થી 3 ચમચી તેલ એડ કરીને ચેવડાનો વઘાર કરી લેશું। તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જીરું એડ કરશું, 1 ચમચી વરિયાળી એડ કરી દઈશું, મીઠા લીમડાના પાન એડ કરી દેશું। તો અત્યારે મારી પાસે સૂકા લીમડાના પાન હતા, તમારી પાસે જો લીલા હોય તો વધારે સારું।
3 થી 4 મરચાંને આ રીતે આપણે લાંબી ચીરમાં કટ કરી લીધા છે, તે પણ એડ કરી દેશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. અને આ તડકામાં વચ્ચે થોડી જગ્યા કરીને આપણે 1 મોટી ચમચી હળદર એડ કરશું. તેને પણ આપણે તેલમાં બરાબર સાતળી લેશું. તો આ રીતે બધો વઘાર બરાબર સતળાઈ જાય ત્યારબાદ આપણે તૈયાર કરેલા શેકેલા પૌવામાં આ વઘાર એડ કરી દેશું. અને પૌવાના મોટા પેનને આપણે ગેસ ઉપર લઈ લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે બરાબર મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે 2 ચમચાની મદદથી બરાબર બધું મિક્સ કરી લેશું, જેથી કરીને હળદર આપણા બધા પૌવામાં પ્રોપર મિક્સ થઈ જાય. હવે આપણે ચેવડાઓને એકદમ ચટપટો અને ખાટો મીઠો બનાવવા માટે તેમાં થોડા મસાલા એડ કરશું. તો આપણે 1 ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી ચાટ મસાલો એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 1 થી 1.5 ચમચી ખાંડ એડ કરશું. હવે આ બધા મસાલાને પણ આપણે ચેવડામાં સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે મિક્સ કરવાથી બધા પૌવા સરસ યલો કલરના થઈ ગયા છે. તો એકદમ માર્કેટમાં મળે તેવો આપણે પૌવાનો ચેવડો ઘરે જ તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ચેવડાને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ ચેવડો માર્કેટ કરતાં એકદમ સસ્તો અને એકદમ ચોખ્ખો ઘરે જ તૈયાર થઈ શકે છે. તો તમે એકવાર આ ચેવડાને ચોક્કસથી ટ્રાય કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.